हेलो फ्रेंड्स, आज आप डिस्कस करवाना है बीकॉमनी अंदर आवतुं चेप्टर सेल्स अंडर द इंस्टॉलमेंट सिस्टम। इंस्टॉलमेंट सिस्टम में આપણે સેલ્સ કેવી રીતે કરીએ છીએ એના માટે જ્યાં પ્રીવિયસલી આપણે થિયરિકલ પાર્ટ, સ્મોલ ક્વેશ્ચન અને બે પ્રેક્ટિકલ ક્વેશ્ચન લર્ન કર્યા છે। આજે આપણે ક્વેશ્ચન નંબર 3 સ્ટાર્ટ કરવાના છે કે જેની આપણી પાસે ડિટેલ્સ આ પ્રમાણે અવેલેબલ છે। હિયર ઓન 1st April 16 Morley purchased TV set from Bansri on installment purchase system for 10,000 and made the payment in the following order. On signing the contract, 2,000 is the down payment, and then first installment, second installment, third installment. Cash price of the set is 8,600। तो यहाँ आपकी पास cash price मतलब cost of a set છે અને આ આપણી 10,000 मतलब આ બધાનો ટોટલ 2,000, 4,000, 2,000, 2,000 मतलब 10,000 આ આપણી ઇન્સ્ટોલમેન્ટ પરચેસ પ્રાઇસ છે, જ્યાં ઇન્સ્ટોલમેન્ટ પરચેસ પ્રાઇસમાં કેશ પ્રાઇસ પ્લસ ટોટલ ઇન્ટરેસ્ટનો સમાવેશ થઈ ગયો હોય। ધ ટીવી સેટ ઇઝ ડેપ્રિશિએટેડ એટ 10% પર એનમ એઝ પર રિડ્યુસિંગ બેલેન્સ મેથડ। ડેપ્રિશિએશન આપણે કેલ્ક્યુલેટ કરવાનું છે એઝ પર રિડ્યુસિંગ બેલેન્સ મેથડ। અકાઉન્ટિંગ યર ઓફ બોથ ધ મોરલી એન્ડ બંસરી એન્ડ ઓન 31st માર્ચ, બંનેના અકાઉન્ટિંગ યર 31st માર્ચના કમ્પ્લીટ થાય છે। રિક્વાયરમેન્ટમાં અસેટ અકાઉન્ટ, ઇન્ટરેસ્ટ સસ્પેન્સ, વેન્ડર અકાઉન્ટ ઇન ધ બુક્સ ઓફ મોરલી and in his balance sheet show the balance of TV set after third installment। मतलब कि थर्ड ईयर में આપણે બેલેન્સ શીટ બનાવવાની છે એક્સ્ટ્રેક્ટ કે જ્યાં આપણે ટીવી સેટ લેસ ડેપ્રિસિએશન શો કરવાનું છે। હવે અહીંયા આપણે ક્વેશ્ચનમાં જો ઓબ્ઝર્વેશન કરીએ તો ક્વેશ્ચનમાં આપણી પાસે રેટ ઓફ ઇન્ટરેસ્ટ અહીંયા ક્યાંય આપ્યો નથી, એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ નથી આપ્યો, પણ આપણી પાસે કેશ પ્રાઇસ मतलब કોસ્ટ ઓફ અસેટ છે જેના ઉપરથી આપણું મશીન અકાઉન્ટ અને ડેપ્રિસિએશન તો કેલ્ક્યુલેશન્સ કરી શકીએ, પણ આપણે ઇન્ટરેસ્ટ સસ્પેન્સમાં ઇન્ટરેસ્ટની વેલ્યુ આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ નહીં, તો એનું આપણે કેલ્ક્યુલેશન્સ આવશે। તો ફર્સ્ટ વર્કિંગ આપણી હશે ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટ કરવાની। હિયર ધ કોન્ટ્રાક્ટ પ્રાઇસ ઇક્વલ ટુ ડાઉન પેમેન્ટ પ્લસ ટોટલ ઇન્ટરેસ્ટ। તો આપણી પાસે કોન્ટ્રાક્ટ પ્રાઇસ ડાઉન પેમેન્ટ 2,000 અને ટોટલ ઇન્સ્ટોલમેન્ટની વાત કરીએ તો 422 એટલે કે 8। તો 2,000 પ્લસ 422 मतलब 10,000। आ 10,000 अपनी पास क्वेश्चन में अँ अवेलेबल है, न करी तो चाले। टोटल इंटरेस्ट इक्वल टू कॉन्ट्रैक्ट प्राइस माइनस केश प्राइस। कॉन्ट्रैक्ट प्राइस में केश प्राइस माइनस करिए એટલે આપણે ડિફરન્સ જે મળે એ ટોટલ ઇન્ટરેસ્ટ। તો 10,000 આપણી પ્રાઇસ છે, એમાંથી 8,600 આપણી કેશ પ્રાઇસ છે, એટલે ડિફરન્સ જે આવે 1,400 આવે છે। 1,400 આપણું ટોટલ ઇન્ટરેસ્ટ છે। અહીંયા રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણી પાસે અવેલેબલ નથી, એટલે આપણે ઇન્સ્ટોલમેન્ટ રીપેમેન્ટ જે કરીએ એનો આપણે રેશિયો ફાઇન્ડ આઉટ કરીએ છીએ અને રેશિયો પ્રમાણે કેલ્ક્યુલેશન કરશું। ઇન્ટરેસ્ટ ઇન ઇન્સ્ટોલમેન્ટ કેલ્ક્યુલેટ કરવા માટેનો ફોર્મ્યુલા આપણે જે શોર્ટ ક્વેશ્ચનમાં લર્ન કર્યું હતું, ટોટલ ઇન્ટરેસ્ટ મલ્ટીપ્લાય રેશિયો ઓફ ઇન્સ્ટોલમેન્ટ ડિવાઇડ બાય ટોટલ રેશિયો। તો રેશિયો ઓફ ઇન્સ્ટોલમેન્ટ ડિટરમાઇન્ડ ઇન રિડ્યુસિંગ સિક્વન્સ, मतलब કે રિડ્યુસિંગ જેમ જેમ રીપેમેન્ટ કરતા જાય એમ જે બેલેન્સ આવે એ બેલેન્સ ઉપરથી આપણે ફાઇન્ડ આઉટ કરશું। नाउ फर्स्ट कॉन्ट्रैक्ट प्राइस 10,000 है अपनी पास। डाउन पेमेंट 2,000 है, तो 2,000 8,000 अपनी बैलेंस बचे। आ बैलेंस अपनी हशे एज ऑन द डेट ऑफ साइनिंग दी एग्रीमेंट, जे दिवसे आपणे एग्रीमेंट साइन कर्युं ए दिवसनी 8,000 ની બેલેન્સ। देन फर्स्ट इंस्टॉलमेंट 4,000 है, माइनस करशुं तो बैलेंस 4,000। नाउ सेकंड इंस्टॉलमेंट अहींया 2,000 है, तो 2,000 माइनस करिए तो बैलेंस 2,000। नाउ थर्ड इंस्टॉलमेंट 2,000 नो है, तो 2,000 माइनस करिए એટલે બેલેન્સ 0, तो अँ 0 થઈ ગયા। હવે આપણે જોઈએ તો રેશિયો જે લેવાનો થાય તો આ 8,000, 4,000, 2,000। so ratio of installment is 8,000, 4,000, 2,000 मतलब 4:1। તો આ 4:1 મળી ગયો અને ટોટલ રેશિયોની વાત કરીએ તો આનો ટોટલ 4:1 એટલે કે 7। તો હવે આપણે ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ मतलब કે આજે ઇન્સ્ટોલમેન્ટ છે આપણું ફર્સ્ટ 4,000 એમાં ઇન્ટરેસ્ટ કેટલું છે, તો ઇન્ટરેસ્ટ ઇન ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ જે આપણે ટોટલ ઇન્ટરેસ્ટ એટલે કે ટોટલ ઇન્ટરેસ્ટ 1,400। રેશિયો ઓફ ઇન્સ્ટોલમેન્ટ मतलब 4, આ 3 માંથી જે ફર્સ્ટ છે 4 ડિવાઇડ બાય ટોટલ 7। સો 1,400 ઇન્ટુ ધીસ 4 મલ્ટીપ્લાય અને ટોટલ 7 ડિવાઇડ એટલે મળી જશે 800। सेम वे जब फर्स्ट इंस्टॉलमेंट में कैलक्युलेशन कर्युं एवी रीते सेकंड इंस्टॉलमेंट में इंटरेस्ट इन सेकंड इंस्टॉलमेंट 1,400 इंटू 2/7, सो 400। थर्ड इंस्टॉलमेंट 1,400 इंटू 1/7 200, टोटल 1,400।
તો આપણું વર્કિંગ થઈ ગયું. હવે આપણે ડેપ્રિસિએશનની વર્કિંગ કરી નાખીએ. હવે ડેપ્રિસિએશનની વર્કિંગ રિક્વાયરમેન્ટ તો છે નહીં, પણ અહીંયા આપણી પાસે ડાયરેક્ટલી અકાઉન્ટ્સમાં પણ કરી શકીએ, પણ સ્ટીલ આપણે વર્કિંગ કરી નાખીએ. 8600 ઇન્ટુ 10% છે તો 8600 અને 10% રેટ છે, તો એવરી યર 10% માઇનસ કરીએ. 8600 ઇન્ટુ 10% 860 ડિડક્ટ કર્યા પછી આપણે બુક વેલ્યુ મળી જશે 7740. સેકન્ડ યરનું ડેપ્રિસિએશન 7740ના 10% મતલબ 774 ડિડક્ટ કરીએ એટલે આપણે બુક વેલ્યુ મળી જશે એની 6966 એટ ધ એન્ડ ઓફ સેકન્ડ યર. નાવ થર્ડ યર ડેપ્રિસિએશન 10% 966 છે એટલે રાઉન્ડિંગ ઓફ કરીએ તો 9697 અને ડિડક્ટ કર્યા પછી આપણી પાસે બુક વેલ્યુ આવી જશે 6269. ક્લિયર? હવે આપણે રિક્વાયરમેન્ટ પાર્ટ જોઈએ તો અસેટ છે, ઇન્ટરેસ્ટ સસ્પેન્સ છે અને વેન્ડર અકાઉન્ટ. તો હવે આપણે અકાઉન્ટ ડ્રો કરી નાખીએ. ટીવી સેટ અકાઉન્ટ, ઇન્ટરેસ્ટ સસ્પેન્સ અકાઉન્ટ, વેન્ડર અકાઉન્ટ. ક્લિયર? હવે આપણે આપણા ટેબલ પ્રમાણે, આ જે આપણું ટેબલ છે એના પ્રમાણે આપણે એન્ટ્રી કરીએ. બરાબર, આ ડેપ્રિસિએશનની આપણે એન્ટ્રી કરી નાખીએ. આ બધા આપણા અકાઉન્ટ્સ બની ગયા. હવે આ વર્કિંગ બેઝ ઉપરથી આપણે કરવાનું થાય. તો હવે આપણી અસેટની કોસ્ટ છે 8400, ટોટલ ઇન્ટરેસ્ટ છે 1400. તો આપણે એની એન્ટ્રી પાસ કરશું, જ્યાં આપણે લખશું અસેટ મતલબ કે ટીવી સેટ ડેબિટ 8400, ટોટલ ઇન્ટરેસ્ટ આપણે ઇન્ટરેસ્ટ સસ્પેન્સમાં ડેબિટ કરશું. તો અહીંયા ટીવી સેટમાં આપણે ડેબિટ કરશું તો બનશ્રી 8600 આપણી કોસ્ટ પ્રાઇસ. ઇન્ટરેસ્ટ સસ્પેન્સમાં ડેબિટ ટુ બનશ્રી 1400 અને આ બંને બનશ્રીમાં ક્રેડિટ બાય મશીન એટલે કે બાય ટીવી સેટ 8600 બાય ઇન્ટરેસ્ટ સસ્પેન્સ 1400. ક્લિયર? હવે તો કે 2000 એ ડાઉન પેમેન્ટ પે કરે છે, તો 2000 આપણે ડાઉન પેમેન્ટ પે કરીએ એટલે આપણી એન્ટ્રી પાસ થશે. કેને પે કરવાના છે? તો આપણે પે કરવાના છે બનશ્રીને, એટલે આપણે એન્ટ્રી પાસ કરશું બનશ્રી અકાઉન્ટ ડેબિટ ટુ બેંક. તો બનશ્રીના અકાઉન્ટમાં ડેબિટ સાઇડ ટુ બેંક 2000. આ હતા આપણા ડાઉન પેમેન્ટના. ડાઉન પેમેન્ટ કર્યા પછી એટ ધ એન્ડ ઓફ ફર્સ્ટ યર આપણું ઇન્ટરેસ્ટ 800 ડ્યુ થાય. તો આ 800 ડ્યુ થાય એની આપણે એન્ટ્રી કરવી પડે ઇન્સ્ટોલમેન્ટ ડ્યુની, જ્યાં આપણી એન્ટ્રી પાસ થશે. ઇન્ટરેસ્ટ આપણા માટે એક્સપેન્સ છે એટલે ઇન્ટરેસ્ટ ડેબિટ ટુ ઇન્ટરેસ્ટ સસ્પેન્સ. ઇન્ટરેસ્ટ અકાઉન્ટમાં ડેબિટ અને ઇન્ટરેસ્ટ સસ્પેન્સમાં ક્રેડિટ. સો બાય ઇન્ટરેસ્ટ અકાઉન્ટ 800. ક્લિયર? હવે આપણે એને પે કરવાના થશે ઇન્સ્ટોલમેન્ટ. કેટલો છે? 4000 આપણે ઇન્સ્ટોલમેન્ટ પે કરશું. કોને પે કરશું? બનશ્રીને. તો બનશ્રી અકાઉન્ટ ડેબિટ ટુ બેંક. બનશ્રી અકાઉન્ટ ડેબિટ ટુ બેંક 4000. બનશ્રીને ઇન્સ્ટોલમેન્ટ પે કરી દીધો. ઇન્સ્ટોલમેન્ટ ડ્યુની એન્ટ્રી કરી, ઇન્સ્ટોલમેન્ટ પેની એન્ટ્રી કરી. હવે તો કે યર એન્ડ થાય, તો યર એન્ડ થાય એટલે આપણું જે ઇન્ટરેસ્ટ છે પીએનએલમાં ટ્રાન્સફર થાય. બિફોર ટ્રાન્સફર ઓફ ઇન્ટરેસ્ટ આપણું અસેટ છે તેના ઉપર ડેપ્રિસિએશન લાગે, તો આપણે આના ઉપર ડેપ્રિસિએશનનું કેલ્ક્યુલેશન્સ કરવાનું થાય. તો આપણે ડેપ્રિસિએશન 860ની આપણે અહીંયા વર્કિંગ પણ કરેલી છે. તો ડેપ્રિસિએશન અકાઉન્ટ ડેબિટ ટુ ટીવી સેટ. તો ટીવી સેટમાં ક્રેડિટ સાઇડ બાય ડેપ્રિસિએશન 860. હવે આપણે જે ઇન્ટરેસ્ટ છે આપણે ટ્રાન્સફર કરવાનો હોય પીએનએલમાં, જેની આપણે એન્ટ્રી થાય પીએનએલ અકાઉન્ટ ડેબિટ ટુ ઇન્ટરેસ્ટ ટુ ડેપ્રિસિએશન. પણ ઇન્ટરેસ્ટ કે ડેપ્રિસિએશન આપણે બનાવ્યા નથી, એટલે હવે આપણી પાસે જે અકાઉન્ટ છે એ ક્લોઝ કરી અને બેલેન્સ ક્રેડિટ ડાઉન અને બેલેન્સ બ્રોટ ડાઉન. તો આપણે અકાઉન્ટનો ટોટલ કરીએ. અસેટ સાઇડ ડેબિટ હાયર હોય એટલે ડિફરન્સ જે આવે એ બેલેન્સ ક્રેડિટ ડાઉન, નેક્સ્ટ યર બ્રોટ ડાઉન. સેમ વે ઇન્ટરેસ્ટ સસ્પેન્સમાં 1400નો ટોટલ, બેલેન્સ ક્રેડિટ ડાઉન 600, નેક્સ્ટ યર બ્રોટ ડાઉન 600. બનશ્રી અકાઉન્ટની વાત કરીએ તો બનશ્રી અકાઉન્ટમાં ક્રેડિટ સાઇડનો ટોટલ 10000 અને ડિફરન્સ જે આવે 4000 એ કેરીડ ડાઉન, નેક્સ્ટ યર બ્રોટ ડાઉન. ક્લિયર? હવે તો કે આપણે વર્કિંગમાં હવે શું આવે તો કે એવરી યર હવે આપણે ઇન્સ્ટોલમેન્ટ ડ્યુ, ઇન્સ્ટોલમેન્ટ રિસીવ, બરાબર, અને ડેપ્રિસિએશન 3 જ પોસ્ટિંગ આપણે આવશે.
તો સેકન્ડ યરની વાત કરીએ, ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ પૂરો થઈ ગયો. સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટમાં 2000 આપણો ઇન્સ્ટોલમેન્ટ છે અને 2000માં 400 આપણું ઇન્ટરેસ્ટ છે. તો 400 ઇન્ટરેસ્ટ આપણું ડ્યુ થાય એની આપણે એન્ટ્રી પાસ કરવી પડે. એટલે જેની આપણે એન્ટ્રી પાસ કરી ઇન્ટરેસ્ટ અકાઉન્ટ ડેબિટ ટુ ઇન્ટરેસ્ટ સસ્પેન્સ. તો ઇન્ટરેસ્ટ સસ્પેન્સમાં ક્રેડિટ સાઇડ બાય ઇન્ટરેસ્ટ 400. ક્લિયર. હવે આપણે રિસીવ થશે પે કરશું ઇન્સ્ટોલમેન્ટ 2000નું. તો એની આપણે એન્ટ્રી પાસ કરશું બંસરી અકાઉન્ટ ડેબિટ ટુ બેંક. તો બંસરી અકાઉન્ટમાં ડેબિટ ટુ બેંક 2000. ક્લિયર. ઇન્સ્ટોલમેન્ટ ડ્યુ, ઇન્સ્ટોલમેન્ટ પેડ. હવે તો કે ડેપ્રિસિએશન. તો કે ડેપ્રિસિએશન માટે આપણે વર્કિંગ કરેલી છે અહીંયા. અને સેકન્ડ યરનું આપણું ડેપ્રિસિએશન આવે છે 774. તો એની આપણે એન્ટ્રી પાસ કરી નાખશું. ડેપ્રિસિએશન અકાઉન્ટ ડેબિટ ટુ અસેટ. ડેપ્રિસિએશન ડેબિટ ને અસેટમાં ક્રેડિટ. અસેટ અકાઉન્ટિંગ યુ આર. તો ડેપ્રિસિએશન ક્રેડિટ 7740. ક્લિયર. અને ડેપ્રીને ઇન્ટરેસ્ટ ટ્રાન્સફર ટુ પીએનઆર. હવે આપણે અકાઉન્ટ ક્લોઝ કરી બેલેન્સ કેરીડ ડાઉન. નેક્સ્ટ યર બેલેન્સ બ્રોટ ડાઉન. સેમ વે ઇન્ટરેસ્ટ સસ્પેન્સમાં ટોટલ બેલેન્સ કેરીડ ડાઉન 200. નેક્સ્ટ યર બ્રોટ ડાઉન 200. બંસરી અકાઉન્ટ્સના ટોટલ 2000, સોરી ટોટલ 4000 is a 4000 and balance carried down 2000. ક્લિયર. હવે લાસ્ટ યર થર્ડ યરની આપણે વાત કરીએ તો થર્ડ યરમાં 200 ઇન્ટરેસ્ટ છે અને 2000નો ઇન્સ્ટોલમેન્ટ છે. ફર્સ્ટ આપણે ઇન્ટરેસ્ટ ડ્યુની એન્ટ્રી પાસ કરશું એટલે ઇન્ટરેસ્ટ અકાઉન્ટ ડેબિટ ટુ ઇન્ટરેસ્ટ સસ્પેન્સ. એટલે ઇન્ટરેસ્ટ સસ્પેન્સમાં ક્રેડિટ સાઇડ બાય ઇન્ટરેસ્ટ. એટલે આ આપણું ઇન્ટરેસ્ટ સસ્પેન્સ ચાલી થઈ જશે. હવે આપણે ઇન્સ્ટોલમેન્ટ 2000 પે કરશું. 2000 પે કરીએ એટલે બંસરી અકાઉન્ટ ડેબિટ ટુ બેંક. બંસરી અકાઉન્ટ ડેબિટ ટુ બેંક. એટલે આ બંસરી અકાઉન્ટ પણ આપણું ટેલી થઈ જાય. હવે તો કે ડેપ્રિસિએશન માટે આપણે અહીંયા વર્કિંગ કરેલી છે. લાસ્ટ યરનું ડેપ્રિસિએશન 697. એટલે એન્ટ્રી પાસ કરશું ડેપ્રિસિએશન ડેબિટ ટુ અસેટ. તો ડેપ્રિસિએશનમાં બાય ડેપ્રિસિએશન 697 ટોટલ બેલેન્સ કેરીડ ડાઉન. ક્લિયર. તો અસેટની અકાઉન્ટની બેલેન્સ કેરીડ ડાઉન, ઇન્ટરેસ્ટ સસ્પેન્સ ટેલી, બંસરી અકાઉન્ટ્સનું આપણે જોઈએ ને. હવે આપણે બેલેન્સ શીટમાં લખવાનું છે. તો બેલેન્સ શીટમાં લખવા માટે આપણે શું જોશે કે થર્ડ યર માટે તો આ આપણું થર્ડ યર છે. એમાં 6966. તો 6966 અને ડેપ્રિસિએશન છે 697. સો લેસ ડેપ્રિસિએશન 697 એટલે આવી જશે 6269. આ આપણી અસેટની વેલ્યુ જે આપણા અહીંયા ટીવી સેટમાં પણ છે 6269. ક્લિયર. તો આ સાથે આપણો ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં નવા પ્રેક્ટિકલ ક્વેશ્ચન સાથે મળી જશે. અને આ બધી જ આપણી વિડીયોની લિંક અને ડિસ્ક્રિપ્શન મટીરિયલમાં તમને મળી જશે. બરાબર. ડિસ્ક્રિપ્શનમાં તમને બધું જ મટીરિયલ મળી જશે. થેન્ક યુ.